હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું સાંજની હલકી ફુલકી ભૂખ માટે વેજ તવા બર્ગર. બર્ગર નાના બાળકોથી લઈને મોટા દરેકના ફેવરેટ હોય છે અને આ વેજ બર્ગર છે તો એમાં આપણે ઘણા બધા વેજીટેબલ્સનો યુઝ કરીને બનાવીશું, જેનાથી એ હેલ્ધી તો રહેશે જ અને સાથે ટેસ્ટી પણ લાગશે. જો બાળકો વેજીટેબલ્સ ના ખાતા હોય તો ફટાફટ તમે ફક્ત 10 મિનિટમાં આ તવા બર્ગર બનાવીને એમને આપી શકો છો. આ બર્ગર ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં તો એકદમ જ સરળ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તવા બર્ગર છે તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક તવો મૂકીશું. એની ઉપર આપણે 4 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરીશું. અહીંયા મેં રૂમ ટેમ્પરેચરનું હોમમેડ બટર લીધું છે. બટર બળે નહીં એ માટે આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ પણ એડ કરી દઈએ. હવે આપણે આ તેલ અને બટરને સરસ મિક્સ કરીને થોડું ગરમ થવા દઈશું. તેલ અને બટર થોડું ગરમ થઈ જાય તેટલે આપણે એની ઉપર આદુ, લસણ અને લીલા મરચાં એડ કરીશું, જેની અંદર મેં 22 થી 25 કળી લસણની, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 3 લીલા મરચાં લઈને ચોપરમાં ચોપ કરી લીધા હતા. ધીમા તાપે બસ 1 મિનિટ માટે એને સાંતળી લઈએ. 1 મિનિટ સાંતળ્યા પછી હવે આપણે એની અંદર એક મોટી સાઇઝનો ઝીણો સમારેલો કાંદો એડ કરી દઈશું. બધી જ વેજીટેબલ્સ આપણે ચોપરમાં એકદમ બારીક ચોપ કરીને જ લેવાના છે. આ કાંદાને બસ આપણે 1 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દઈશું. કશું જ આપણે આમાં આજે ઓવરકુક નથી કરવાનું. 1 મિનિટ પછી કાંદા આપણા થોડા સોફ્ટ થઈ ગયા છે તો હવે આપણે એની અંદર એક મોટી સાઇઝનું ઝીણું ચોપ કરેલું કેપ્સિકમ એડ કરી દઈશું. 1 કપ જેટલી આપણે ઝીણી ચોપ કરેલી ગાજર ઉમેરી દઈશું અને ગાજર અને કેપ્સિકમ બંનેને આપણે સરસ મિક્સ કરીને 2 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દઈશું. વચ્ચે વચ્ચે એને હલાવતા રહીને મીડિયમ ફ્લેમ પર ચડવા દેવાનું છે. 2 મિનિટ કૂક કરી લીધા પછી હવે આપણે એની અંદર 1 કપ જેટલું બારીક ચોપ કરેલું કોબીસ ઉમેરીશું. કોબીસ આપણે સૌથી છેલ્લા જ એડ કરવાનું છે કારણ કે એને ચડવામાં વાર નથી લાગતી. સાથે જ 4 ટેબલસ્પૂન જેટલા ફ્રોઝન મકાઈના દાણા એડ કર્યા છે. સ્વાદ મુજબ અહીંયા મેં 1 ચમચી મીઠું એડ કર્યું છે. હવે આપણે બરાબર મિક્સ કરીને 1 થી 1.5 મિનિટ માટે બધું જ કૂક કરવાનું છે. ટોટલ બધું મળીને જો જોવા જઈએ તો 5 થી 6 મિનિટ જ આપણે બધું કૂક કરવાનું છે. એકદમ પહેલેથી જ બધું સોફ્ટ નથી કરી દેવાનું. 1 થી 1.5 મિનિટ પછી બધા જ વેજીટેબલ્સ આપણા થોડા સોફ્ટ થઈ ગયા છે તો હવે આપણે એમાં કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીએ. એનાથી સ્ટફિંગનો કલર સરસ આવે છે. 1 ચમચી કિચન કિંગ મસાલો ઉમેર્યો છે. 1 ચમચી જેટલો આપણે ચાટ મસાલો ઉમેરી દઈએ. હવે આપણે એની અંદર 80 ગ્રામ જેટલા ઝીણા ટુકડામાં કટ કરેલા પનીરના ક્યુબ્સ એડ કર્યા છે. 2 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં મેયોનીઝ ઉમેરીએ. જો તમારી પાસે મેયોનીઝ ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. 1/4 કપ જેટલી આપણે 3 થી 3.5 ટેબલસ્પૂન જેટલી શેઝવાન ચટણી એડ કરવાની છે. આ હોમમેડ બનાવી છે, જેની રેસીપીની લિંક હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જેથી તમે જોઈ શકો. 1/4 કપ જેટલું આપણે ટોમેટો કેચઅપ એડ કરીશું. કેચઅપમાં 1 ચમચી પાણી ઉમેરીને મિક્સ કરીને પતલું કરીને મેં એડ કર્યો છે, જેથી જો થોડું લિક્વિડી હોય તો બધી જ વસ્તુમાં મેયોનીઝ, શેઝવાન ચટણી અને કેચઅપ સરસ મિક્સ થઈ જાય. તો હવે બરાબર મિક્સ કરીને બસ 1 મિનિટ માટે એને કૂક કરવાનું છે. 1 મિનિટ કૂક કર્યા પછી હવે આપણે છેલ્લે એની અંદર 150 ગ્રામ જેટલું પ્રોસેસ્ડ ચીઝ એડ કરી દઈશું, જેને મેં છીણીને એડ કર્યું છે. ચીઝ જેટલું વધારે હશે આ તવા બર્ગર પણ એટલું જ ટેસ્ટી લાગે છે, તો ચીઝની ક્વોન્ટિટી તમે થોડી આમાં વધારે જ રાખો. હવે બરાબર આપણે મિક્સ કરી લઈશું અને આ સ્ટેજ ઉપર જ છેલ્લે આમાં એની અંદર હું 1/4 કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા પણ એડ કરી દઉં છું. હવે બધું જ બરાબર મિક્સ કરીને આપણે થોડું એની અંદર પાણી ઉમેરીશું, કારણ કે અત્યારે આ એકદમ વધારે પડતું ડ્રાય છે. તો બસ વધારે નહીં, આપણે આમાં થોડું જ પાણી ઉમેરવાનું છે. અહીંયા હું એમાં 1/3 કપ એટલે કે 80 ml જેટલું પાણી એડ કરું છું. હવે આ પાણી થોડું સુકાય નહીં ત્યાં સુધી ફાસ્ટ ફ્લેમ કરીને બસ 2 મિનિટ માટે ફાઇનલી એને કૂક થવા દઈશું. 2 મિનિટ પછી જ્યારે થોડું પાણી બળી જાય તો આપણે ગેસ બંધ કરીને છેલ્લે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ફરીથી એડ કરી દીધા છે. તો તવા બર્ગર માટેનું ટેસ્ટી સ્ટફિંગ આપણું બનીને તૈયાર છે. તો એક બર્ગર બંને મેં બ્રેડ નાઇફથી વચ્ચેથી કટ કરી લીધો છે. હવે એની અંદર આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે એ 2 લેડલ ભરીને ગરમા ગરમ સ્ટફિંગ એડ કરી દઈશું. અહીંયા મેં બંને રોસ્ટ નથી કર્યા. તમે ચાહો તો બટર કે તેલમાં બંને સાઈડથી આ બર્ગર બંને શેકી પણ શકો છો. તો આ આપણું તવા બર્ગર બંને તૈયાર છે. તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બાકીના બર્ગર પણ આપણે આ જ રીતે બનાવીને તૈયાર કરી લેવાના છે. આટલી ક્વોન્ટિટીમાં જોવા જશો તો 6 તવા બર્ગર આરામથી બનીને તૈયાર થઈ જશે. તો સાંજની હલકી ફુલકી ભૂખ કે પછી ડિનરમાં તમને કંઈક ચટપટું ચીઝી ખાવાનું મન કરે ત્યારે તમે વેજીટેબલથી ભરપૂર આ તવા બર્ગર ચોક્કસથી એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય
તો મારા વિડીયોને લાઇક કરી શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.